विद्यार्थी मित्रों હું કશ્યપ રાજ્યગુરુ આજે આપણે ધોરણ 11 સાયન્સના ભૌતિક વિજ્ઞાનના પ્રકરણ 3 સૂર્યપથ પ્રગતિ આ પ્રકરણમાં આગળ વધશું। ગત વિડિયો લેક્ચરમાં આપણે સ્થાન વિરુદ્ધ સમયના આલેખ પરથી સરેરાશ વેગ કઈ રીતે મેળવવો તેનો અભ્યાસ કર્યો, બરાબર। આજે આપણે ટેક્સ્ટ બુકમાં આપેલ જુદા જુદા ત્રણ આલેખોનો અભ્યાસ કરશું કે વેગ સરેરાશ વેગ ધન હોય, સરેરાશ વેગ ઋણ હોય અને જો પદાર્થ સ્થિર હોય તો એના સ્થાન વિરુદ્ધ સમયના આલેખ કેવા મળે છે એના આલેખ તમને ટેક્સ્ટ બુકમાં આપેલ છે, જેનો અભ્યાસ આપણે અહીંયા કરવાના છીએ, બરાબર। તો પ્રથમ હું તમને અચળ વેગથી ગતિ કરતા પદાર્થ માટે આપણે જોયું સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આવો કંઈક મળતો હતો, બરાબર। t1 સમયે પદાર્થના સ્થાનને આપણે x1 કહીએ, t1 સમયે પદાર્થનું સ્થાન x1 છે। t2 સમયે પદાર્થનું સ્થાન t2 સમય છે ત્યારે પદાર્થનું સ્થાન x2 કહી દઈએ આપણે। આ બે બિંદુ મળ્યા આપણને, બરાબર। અને આપણે જોયું હતું કે આ સ્થાન વિરુદ્ધ સમયની રેખા સ્થાન વિરુદ્ધ સમયના આલેખની રેખાનો ઢાળ આપણને શું આપશે? વેગ આપશે। આના ઢાળની વાત કરું તો આનો સરેરાશ વેગ થશે t1 થી t2 વચ્ચે સરેરાશ વેગ થશે v બરાબર આનો ઢાળ એટલે થશે x2 આ જોશે એ v ભાગ્યા bc થશે, બરાબર। તો થશે x2 x1 upon t2 t1 આપણે જોયું હતું। અહીંયા જુઓ તો x2 એ x1 કરતા વધુ છે, બરાબર। તો આ સરેરાશ વેગ v બાય કેવો મળવાનો આપણને? ધન મળવાનો, બરાબર। તો સરેરાશ વેગ ધન હોય એના સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ કંઈક આવો હશે, બરાબર। ત્યારબાદ જો પદાર્થના સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ જો આવો હોય, બરાબર, તો આને માટે જોઈએ આપણે કે આપણને સરેરાશ વેગ કઈ રીતે મળે છે। અહીંયા પણ t1 સમયે સ્થાન છે ને આપણે x1 કહીશું, t2 સમયે સ્થાન છે ને આપણે x2 કહીશું। અને હવે જો અહીંયા t1 થી t2 સમયગાળામાં સરેરાશ વેગની વાત કરું તો અહીંયા પણ થશે અંતિમ સ્થાનાંતર અંતિમ સ્થાન માઈનસ પ્રારંભિક સ્થાન t2 સમય સ્થાન છે x2 માઈનસ x1 ડિવાઇડેડ બાય t2 માઈનસ t1, પરંતુ અહીંયા તમે જોશો તો આ x2 છે, આ ઉગમ બિંદુ છે o, તો આ x2 છે, આ x1 છે, આ x2 આ x1, તો અહીંયા તમે જોશો કે x1 એ x2 કરતા મોટું છે, બરાબર। જ્યારે x1 x2 કરતા મોટું હશે તો આપણને કેવું મળવાનું? અંશ ઋણ મળવાનું। આ તો ધન જ હશે, t2 એ t1 કરતા હંમેશા મોટું હશે તો આ ધન, આ ઋણ, તો ઋણ સંખ્યા ભાગ્યા ધન સંખ્યા આપણને કેવી મળશે? ઋણ મળશે, બરાબર। તો આ આલેખ છે, આ આલેખ તમને શું આપશે? ધન સરેરાશ વેગ સાથે ગતિ દર્શાવે। જ્યારે આ આલેખ છે એ તમને શું દર્શાવશે? દર્શાવશે ઋણ સરેરાશ વેગ દર્શાવે છે। અને આપણે જોયું હતું કે ભાઈ સ્થિર પદાર્થ માટે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આપણને કેવો મળતો હતો? સમયની અક્ષને સમાંતર મળતો હતો, બરાબર। તો સ્થિર પદાર્થ માટે આપણે જોયું હતું ભાઈ સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ સ્થિર પદાર્થ માટે આપણે કેવો મળતો હતો? સમયની અક્ષને સમાંતર મળતો હતો। આ શું દર્શાવે છે? શૂન્ય વેગ દર્શાવે છે, અથવા પદાર્થની સ્થિર અવસ્થા દર્શાવશે। તો ટેક્સ્ટ બુકમાં ત્રણ આલેખો આપ્યા છે, બરાબર। એટલે ટૂંકમાં જો વાત કરીએ તો આવો કોઈ આલેખ છે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ,
આવો હશે તો એ શું દર્શાવે છે? અંશ સરેરાશ વેગ સાથે ગતિ દર્શાવે છે. જો સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આવી રીતે હશે તો આપણને ઋણ સરેરાશ વેગ સાથે ગતિ દર્શાવે છે. જ્યારે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ જો સમયની અક્ષને સમાંતર મળશે, આ સમયની અક્ષ છે x અક્ષ છે એને સમાંતર મળશે અને જો સમાંતર હશે બરાબર તો આપણને શું દર્શાવે છે? એનો સરેરાશ વેગ શૂન્ય છે, પદાર્થની સ્થિર અવસ્થા દર્શાવે છે. તો આવા ત્રણ આલેખો તમને ટેક્સ્ટ બુકમાં આપ્યા છે જે આપણે આ રીતે સમજી શકીએ.